જય બધાયની બોલા હે ભાઈ, કોઈ રહી નહીં જાય, પણ મારો બાપુલી એકાયરે બધાની જય બોલાઈ જાય. આપણે માતાજીના દર્શનનો લાવો લેવા ભેગા થયા છે ને, તો એક માતાજીના દર્શનનો લાવો મળી જાય ભાઈ ભલા માણસ, જિંદગીનો સફળતા બધો આપણો પૂરો થઈ જાય. કારણ કે જગતની માલિકા લાખો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય ને તમારી પાસે, પણ તમારી હાસી માયા શું છે બાવસન કાકા? આપણી હાસી માયા શું છે બાપ? દેવી સિવાય કોઈ છે? જગતની માલિકા દેવી સિવાય બધું નકામું છે વાલા. માયા ધન દોલત મેળ્યું બોલાય તો વાલા બધી સપના જેવું છે. પલમાં રાજા તો પલમાં રયત બનાવી દે, પણ કદાચ કાંઈ હારે આવ્યું નથી, મર્યા પછી કાંઈ હારે આવવાનું નથી. અને ખાસી હુવાય છે ને એ હારે આવવાની છે. અને એક જગતની માલિકા કોઈ માણસ અમર થાય કે ન થાય, પણ જિંદગી એવી જીવીને જાય ને કે મર્યા પછી કોઈ તમને માણા યાદ કરે. ભલા માણસ મર્યા પછી કોઈ માણા યાદ કરે, પણ મર્યા પછી ધર્મ તમને યાદ કરવું જોઈએ. આવી જિંદગી જીવીને જવાય. કહેવાય તમે કીધું છે ને કે નથી મળતું મફતમાં જેનું મૂળ ચૂકવવું પડતું, કોઈ ભુવાને ભુવાપણી, કોઈ ભગતને ભગતપણું મફતમાં ન મળે. એટલે જેના સાનિધ્યની માલિકા મળ્યા છે એવી મારી માં તાળની દેવીને આપણે યાદ કરવા છે. હે માં, હે ભગવતી, મારો દયાનો સાગર, મારો દયાનો દાતાર, મારી દુખિયાની દેવી, તું મારો હાડ સાંભળીનો ધણીસો આ જગ્યામાં. મારી કાળવી લાઈટના ઝીણા ઝીણા બસડાનો આ જગ્યામાં ધણી બની દેજે. કારણ આ જગ્યામાં તારા નામનો ઈ હા લે છે, એનો હા તૂટવા દેતી ને. હે માં, હે ભગવતી, જગતની માલિકા અમે તો તારા સેવક હું બની આકી. સેવક થવું કોઈ નાની વાત નથી ભાઈ. કારણ ભક્તિ છે ને ખાંડાની ધાર છે. તલવારની ધાર હોય ને એની માથે ઊભું રહેવાય, કાંટાના માર્ગે હાલવું પડે. કાંટાનો માર્ગ છે. કદાચ ભક્તિ કરો ને તો એવી કરો, હરેક ના વડવાની માલિકા થઈ ગયું હોય છે ઇતિહાસો. ભક્તિ તો એને કરી હશે જે કુળની માલિકા વડવા થઈ ગયા, જે કુળની માલિકા માવું થઈ ગઈ, જે કુળની માલિકા દીકરીઓ થઈ ગઈ. અનેક કુળની માલિકા તમે જોઈ લો. પણ એમાંથી એક કુળ હકેરા કુળની માલિકા મારા દાદા ગાંગા દાદા તીર્થવાસી, એની ભક્તિ જોવો તમે. દેવી હાટું થઈ અને હાડ ગાળી નાખ્યા હો ભાઈ. દેવી હાટું થઈ અને જગતની માલિકા એમ કહેવાય બલિદાન જેને દઈ દીધા. પણ એવા એક સપાતર એવા હોતો સેવક છે કે જગતની માલિકા એમ કહેવાય મર્યા પછી એને માલ આપ્યા છે. ઈ મારા દાદા હવસી દાદા વાગ્યા, મર્યા પછી જેને માલ આપ્યા છે. બાપ, જગતની માલિકા એમના નામ નથી રહેતા. કાક પામમાં હારું કાક ગુમાવવું પડે. સતના માર્ગે ચડવું ને એમના નો ચડાય બાપ. પણ આ તો ઈ દેવી છે ને કે કદાચ એની નજરે તો રૂપિયા વાળા એટલા, ગરીબી એટલા, સાવકાર એટલા. પણ આપણે તો માત્ર એને એક જ વાત કરી છે કે હે માં, હે ભગવતી, અમે તારી જગ્યામાં આવ્યા, તારી જગ્યામાં અમે વિહામો લીધો, તારી જગ્યામાં અમે તારા ખોળાની માલિકા ખોલ કરવા આવ્યા છે અમારા બસલાને લઈ. પણ જોજે મારી માં તાળની દેવી કુંડલામાં ઉસાળા લઈને આવ્યા છે ને, પણ આ જગ્યામાં આવ્યા હતા ને અમારી પાસે કાંઈ નતું. અને અમે તો હજી એ કહે છે કે અમારી પાસે કાંઈ નથી. આ બધું છે કેનું છે? આ બધું તારું છે માં, અમારી પાસે કાંઈ નથી. પણ હે મારી માં તાળની દેવી, જગતની માલિકા જોઈજે. અમારે માયા ધન દોલત મેળ્યું મુલાતું નથી જોતી, પણ કદાચ વહમી વેળા આવે ને, દુઃખની ઘડીઓ આવે ને, તે મારી નાયતનો સાથ દેજે મારી તાળની દેવી. પણ તેથી મારી માં જગ્યામાં તાળની દેવી શું કે છે? તાળની દેવી મારી નાત તમને
આજ કરે મારી તારલી દેવી મારો ગરીબ મણાનો ધણી મારો ગરીબ મણાનો બેલી મારો હાડ સાંભળીનો ધણી મારો હાડ સાંભળીનો ધણી મારી તાળની દેવી દુખિયા માણસની દેવી મારી દુખિયા માણસની દેવી એ મારી માતાળની દેવી એ મનો દુખિયાનો ભાગ્યો મનો દુખિયાનો ભાગ્યો મને મુડિયા માણસની મુડી મારી નમુડિયા માણસની મુડી મારી માતાળની દેવી તારી જગ્યામાં કીધી મારી નાચન નમળો ન્યાપો નાખવા દેશ લઈ મારી મા તાળની દેવી મારી નાચ તારી જગ્યામાં આવી છે અને પંખીડાનો પ્રાગ વડલો બની આ જગ્યામાં મારી નાચને માળા બંધાવ્યા ને પણ મારી મા તાળની દેવી જોજે તારી બોલી કઈ છે કે આવો આવો મારી કાળી વેલ મારી જગ્યામાં આવી કદાચ મારી નાચમાં માળા બાંધે અને ઝુક જાય ઝુકના પાયા જાય મારી કાળી વેલ નાચના માળા વિખાવા દઉં ને તો સુરતની જગ્યામાં મને તાળની દેવીને ખોટું લાગી જાય બાપ મારી નાચનો ધણી મટી જાય નહીં એ મારી માતાની દેવી મારી નો ધારી નાચનો વિહામો ભાંગી જમા મારી માતાની દેવી એ મારી નાચ બે ઘડી મારી તાળની દેવી માથે વિશ્વાસ રાખો અને ઝુક જાય ઝુકના પાયા જાય મારી કાળીવેલ નાચના બસડાને જો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો તમને સુરતની જગ્યામાં મને તાળની દેવીને ખોટું લાગી જાય મારી નાચ મને સુરતની જગ્યામાં મને તાળની દેવીને એક દી કોઈ દુખ્યું બતાવો એક દી દુખિયાના દુખડા ભાગતી પાછી પડી જાવ મને તાળની દેવીને ખોટું લાગી જાય મારી નાચ
ફૂલડા ને એડી સમા એ મારી માતાડની દેવી મરણો ધારા નો આધાર મરણો ધારા નો આધાર મારી માતાડની દેવી આ મળ્યા કડી લઈ ઓયમાં પાતું લઈ લેલા મરી કાળી વેલા જનો બવાળ્યો મનીદાન સુરતની જગ્યામાં મારી માતાની જીવી તાળની દેવી લે માં તારી બોલી તારું ટેમને ટાણું આવ્યું હે કઈ બોલી કે મારી કાળવેલ મારી તાળની દેવીની બોલી કઈ છે જેથી મારી નાયતે મારી જગ્યામાં માળા બાંધ્યા ને તેથી મારી નાયતની બોલીઓ બંધાણે કે મારી નાયત આવો આ જગ્યામાં અને ભાવથી મારી નાયતા જગ્યા માર્યો મૂડીવા જગ્યા આપો પણ મારી તારની દેવીની કીધી કરજો મારી બોલીમાં રહીજો મારા બંધોસની મહિલપા રહીજો અને કદાચ આ જગ્યામાં તમે પેરે લુગડા આવ્યા છો મારી બોલી કહીશ દારૂ જુગાર કવાથી બે ડગલા પાછા રહી હીરા બાગની જગ્યામાં મારો ખોખલો મળશે ને ખાલી એની હમી નજર કરજો અને જગતની માલપા મારા ખોખલા મઠની હામી નજર કરજો હવા વેચની નાગણી બની આવી ઊભી ન રહો ને તો તમને સુરતની જગ્યામાં તારની દેવીને ખોઈ નાખી દે વેળા પડી જાય મારી નાચ માથે દુઃખ પડી જાય હે બાપ જેથી દુઃખ પડી જાય અને જેથી અંતેશી માથે વેળા પડે ને ભાઈ જગતની માલપા ખાલી આ જગ્યામાં આવ્યા હોય ને પણ જેથી આ જગ્યામાં દુઃખ પડે ને એ બાદલ કાકા આપણી દેવીનું ઓળતું ન થાય વાલા તેનું ઓળતું થાય હીરા બાગની જગ્યામાં ખોખલા મઢની માઇલ પર બેઠી છે ને મારી માં તાળની દેવી એનો ઓળતો થાય હે માં મારી માં તાળની દેવી તારી જગ્યામાં અમે આવ્યા